બોલિવૂડમાં એકથી એક જોરદાર હાસ્ય કલાકાર થઈ ગયા છે. જોની વોકર, મહેમૂદ, રાજેન્દ્રનાથ, ટુનટુન, અસરાણી, જગદીપ જેવા દિગ્ગજ કલાકારોમાં મોહન ચોટી, મુકરી જેવા હાસ્ય કલાકારો પણ હતા, જેમનું કામ કદાચ ઓછું જાણીતું હશે પણ તેમનું નામ ખૂબ જ જાણીતું હતું. કેસ્ટ્રો મુખર્જી આવા જ એક કલાકાર હતા. કેસ્ટ્રો તેમના ખાસ પ્રકારના દારૂડિયાનો રોલ કરવા જાણીતા હતા. ફિલ્મોમાં દારૂડિયાની ભૂમિકા ભજવનાર કેસ્ટ્રોએ વાસ્તવિક જીવનમાં દારૂને સ્પર્શ પણ કર્યો ન હતો. કેસ્ટ્રો મુખર્જીનો જન્મ 1925ની 7મી ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે થયો હતો. શરૂઆતમાં તેઓ શેરી નાટકો અને રંગમંચમાં કામ કરતા હતા. ત્યારબાદ ફિલ્મો તરફ આકર્ષણ વધતા તેઓ મુંબઈ પહોંચ્યા હતા. તે સમયે કેસ્ટ્રો દર બીજી ફિલ્મમાં જોવા મળતા હતા. તેઓ પડદા પર આવતા જ દર્શકો હસી પડતા હતા. કેસ્ટ્રો મુખર્જીની 30 વર્ષની લાંબી કારકિર્દી હતી, જેમાં તેમણે 90થી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો હતો. 1950ના દાયકામાં અભિનયની શરૂઆત કરી હતી. તેમણે પોતાની કારકિર્દીની શરૂઆત 1952માં ઋત્વિક ઘટકની બંગાળી ફિલ્મ નાગરિકથી કરી હતી. કેસ્ટ્રો મુખર્જીએ મુસાફિર, પરખ, આરતી, અસલી નકલી અને પડોસન જેવી ફિલ્મોમાં નાની ભૂમિકાઓ ભજવી હતી. આ પછી તેમણે માં ઓર મમતા, મેરે અપને, ગુડ્ડી, પરિચય, ઝંઝીર, આપકી કસમ જેવી ફિલ્મોમાં દારૂડિયાની ભૂમિકા ભજવી હતી. કેસ્ટ્રો મુખર્જીએ અમિતાભ બચ્ચન સાથે ઘણી ફિલ્મો કરી છે, જેમાં કેસ્ટ્રોએ ઝંઝીરમાં ગંગોની ભૂમિકા ભજવી હતી. કેસ્ટ્રો મુખર્જીને 2 પુત્રો હતા. મોટા પુત્ર બબલુ મુખર્જી ટેલિવિઝન ઉદ્યોગમાં જાણીતા હાસ્ય કલાકાર છે. 1980ના દાયકામાં તેમના નાના પુત્રનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. કેસ્ટ્રો મુખર્જીનું 2 માર્ચ 1982ના રોજ મુંબઈમાં અવસાન થયું.